નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ ઇલેક્ટ્રિકલ ગુરુમાં। મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આઈટીઆઈ વિશેની। તો ઘણા ખરા સગા સંબંધીઓ મિત્રો વર્તુળમાં આપણે ઘણી વખત તમે સાંભળેલું હશે અથવા તો તમને સલાહ આપેલી હશે કે 10મું અથવા તો 12મું ધોરણ પાસ કર્યા પછી તમારે આઈટીઆઈ કરવું જોઈએ। તો મોટાભાગના બધા વિદ્યાર્થીઓની એવી આશા હોય છે કે આપણે સારી એવી કંપનીમાં કે ઇન્ડસ્ટ્રીની અંદર આપણે જોબ મળી જાય અને સારા એવા પગાર સાથે આપણે નોકરી કરીએ। તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે આઈટીઆઈ શું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું। તો આ વિડીયો ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ કે જે લોકોએ આઈટીઆઈમાં હાલમાં એડમિશન લીધેલું છે અથવા તો આઈટીઆઈ કરવા ઈચ્છો છો એ લોકો માટે ખાસ અગત્યનો છે। તો વિડીયોને અંત સુધી જરૂરથી જોશો। આ વિડીયોમાં આપણે કઈ કઈ વસ્તુની ચર્ચા કરશું એની વાત કરી લઈએ આપણે। તો સૌપ્રથમ આપણે વાત કરીએ મિત્રો તો એ છે આઈટીઆઈનું પૂરું નામ શું છે। ત્યારબાદ આપણે જોશું કે આઈટીઆઈ છે એ કયા ડિપાર્ટમેન્ટના અંડરમાં કાર્યરત છે। ત્યારબાદ આઈટીઆઈ જે છે એની અંદર કેટલા પ્રકારના કોર્સ ભણાવવામાં આવે છે। ત્યાર પછી મિત્રો આઈટીઆઈના એડમિશનના ઓનલાઈન ફોર્મ ક્યારથી ભરવાના શરૂ થતા હોય છે તેના વિશે પણ આપણે માહિતી મેળવશું। ત્યારબાદ આઈટીઆઈની અંદર થતા અલગ અલગ કોર્સનો સમયગાળા શું હોય છે એના વિશે પણ આપણે માહિતી મેળવશું। ત્યારબાદ આઈટીઆઈ કરવા માટેની જરૂરી લાયકાત શું હોય છે એના વિશે આપણે ચર્ચા કરશું। ત્યાર પછી છે કે કોર્સ અલગ અલગ છે એ મુજબ આપણે આઈટીઆઈની અંદર કયા કોર્સ માટે અથવા કયા ઉમેદવારે કેટલી ફી ભરવાની થતી હોય છે અને ત્યાર પછી આઈટીઆઈ કર્યા પછી આપણે શું કરી શકીએ તેના વિશે પણ આપણે માહિતી મેળવશું। તો સૌથી પહેલાં વાત કરીએ મિત્રો તો આઈટીઆઈનું પૂરું નામ। તો આઈટીઆઈનું પૂરું નામ છે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ ઔદ્યોગિક તાલીમ સંસ્થા। તો મિત્રો, આપણને નામ ઉપરથી જ ખ્યાલ આવી ગયો હશે કે આઈટીઆઈની અંદર આપણે ઉદ્યોગો એટલે કે અલગ અલગ એકમો જે હોય છે આપણા ઇન્ડસ્ટ્રીને લગતા એની અંદર જે અલગ અલગ એકમો હોય છે એના માટે આપણે એક કારીગર તૈયાર કરવાના થતા હોય છે। તો એની અંદર આપણે આ સંસ્થાની અંદર આપણે ઉદ્યોગને લગતી તાલીમ આપવામાં આવે છે, એટલા માટે એનું નામ પડ્યું છે ઔદ્યોગિક તાલીમ સંસ્થા। ત્યારબાદ મિત્રો આપણે સેકન્ડ વાત કરીએ તો આઈટીઆઈ છે કયા ડિપાર્ટમેન્ટના અંડરમાં કાર્યરત છે એના વિશે વાત કરી લઈએ। તો આઈટીઆઈ છે મિત્રો એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે મિનિસ્ટ્રી ઓફ સ્કિલ ડેવલપમેન્ટ એન્ડ એન્ટરપ્રેનરશિપ ડિપાર્ટમેન્ટના અંડરમાં જે ડાયરેક્ટર જનરલ ઓફ ટ્રેનિંગ ન્યૂ દિલ્હી છે એના દ્વારા ઘડાયેલી જે કાંઈ આપણી યોજના છે એનો મુખ્ય હેતુ છે એ વિવિધ ઉદ્યોગો અને સેવા ક્ષેત્રને કુશળ માનવબળ ઉપલબ્ધ કરાવવાનો છે, તેમજ જુદા જુદા ક્ષેત્રે વિકસતી જતી ટેકનોલોજી અંગે ઉમેદવારોને તાલીમ આપી અને રોજગારી અથવા તો સ્વરોજગારી મેળવવાની સહાયભૂત થવાનો મૂળ હેતુ છે આનો। તો એના પછીનો જે આપણે વાત કરીએ તો આમાં કેટલા પ્રકારના કોર્સ આવે છે ભણવામાં। તો મિત્રો આઈટીઆઈની અંદર મુખ્યત્વે 3 પ્રકારના કોર્સ અવેલેબલ હોય છે। એક છે આપણો શોર્ટ ટર્મ કોર્સ જેને ટૂંકા ગાળાના કોર્સ કહેવામાં આવે છે। ત્યારબાદ છે જીસીવીટી જેને આપણે પૂરું નામ છે ગુજરાત કાઉન્સિલિંગ ઓફ વોકેશનલ ટ્રેનિંગ, એટલે ઘણા ખરા કોર્સ હોય છે જીસીવીટીના અંડરમાં કાર્યરત હોય છે અને ઘણા ખરા જે કોર્સ છે એ એનસીવીટી એટલે કે નેશનલ કાઉન્સિલિંગ ઓફ વોકેશનલ ટ્રેનિંગ એના અંડરમાં કાર્યરત હોય છે। તો મિત્રો જીસીવીટી શું છે અને એનસીવીટી શું છે એના વિશે આપણે એના પછીના વિડીયોમાં ચર્ચા કરીશું। હાલ આપણે જોઈએ તો એના પછીનો મુદ્દો છે એ છે આઈટીઆઈમાં આપણે એડમિશન ક્યારે લઈ શકીએ। તો સામાન્ય રીતે એસએસસી એટલે કે ધોરણ 10નું રિઝલ્ટ આવી ગયાના બીજા દિવસથી તમે આઈટીઆઈ એડમિશન .gov.in નામની વેબસાઇટ ઉપર જઈ અને ઓનલાઈન અરજી કરી શકો છો। તો ઓનલાઈન અરજી કઈ રીતે કરવી આઈટીઆઈની એના ઉપર પણ આપણે ઓલરેડી એક વિડીયો બનાવી ચૂક્યા છીએ, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અને તમે ઉપર આઈ બટન ઉપર ક્લિક કરીને પણ એની માહિતી મેળવી શકો છો। ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે કે આઈટીઆઈની અંદર જે કોર્સ આપણે જે હોય છે એનો સમયગાળો શું હોય છે। તો આઈટીઆઈમાં જે કોર્સ હોય છે એમાં 6 માસથી લઈ 1 વર્ષ અને વધુમાં વધુ 2 વર્ષ સુધીના અલગ અલગ કોર્સનો આપેલા હોય છે, એટલે કે તમે જે ટ્રેડ સિલેક્ટ કરો છો એ ટ્રેડને અનુરૂપ એનો સમયગાળો આપેલો હોય છે। ઘણા ખરા જીસીવીટી અને એનસીવીટીના કોર્સ છે એ 1 વર્ષના હોય છે અને ઘણા ખરા જે જીસીવીટી અને એનસીવીટીના કોર્સ છે એ 2 વર્ષના હોય છે, જ્યારે ટૂંકા ગાળાના કોર્સ છે એ 6 માસના હોય છે। ત્યાર પછી આપણે વાત કરીએ મિત્રો લાયકાતની। તો આઈટીઆઈ કરવા માટે તમારે શું શું લાયકાતની જરૂર પડશે। તો સૌથી પહેલાં આપ્યું છે કે ધોરણ 8 પાસ અથવા તો ધોરણ 9 પાસ કે ધોરણ 10 પાસ કરેલા હોવા જોઈએ। એટલે ઘણા ખરા કોર્સ એવા હશે મિત્રો કે જે જીસીવીટીના અંડરમાં કાર્યરત છે કે જેની અંદર ઓછામાં ઓછી લાયકાત તમારે ધોરણ 8 પાસ હોવી જોઈએ। તો 8 પાસ અને 9 પાસ ઉપર પણ ઘણા બધા કોર્સ થાય છે અને ઘણા ખરા કોર્સ છે એ બધા 10 પાસ ઉપર થાય છે। ત્યારબાદ આપ્યું છે કે તમામ ઉમેદવારની ન્યૂનતમ વય એટલે કે મિનિમમ એજ 14 વર્ષ હોવી જોઈએ। તમે જે દિવસે એડમિશન લ્યો છો ત્યારે તમારા 14 વર્ષ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ।
ત્યારબાદ વાત કરી લઈએ આપણે અપર લિમિટની. તો મિત્રો આની અંદર આઈ.ટી.આઈ એક જ એવો કોર્સ છે કે જેની અંદર તમામ ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાંથી મુક્તિ આપવામાં આવે છે. એટલે કે તમારી ઉંમર કોઈ પણ હોય, 14 વર્ષથી ઉપરના તમામ ઉમેદવારો હોય એ લોકો આમાં એડમિશન લઈ શકે છે. ત્યારબાદ વાત કરી લઈએ મિત્રો કે આઈ.ટી.આઈની અંદર ફી કેટલી હોય છે. તો આઈ.ટી.આઈ છે મુખ્યત્વે બે પ્રકારની હોય છે. એક છે સ્વનિર્ભર એટલે કે પ્રાઇવેટ આઈ.ટી.આઈ અને બીજી હોય છે ગવર્મેન્ટ અથવા તો ગ્રાન્ટ ઇન એડ આઈ.ટી.આઈ. તો સૌથી પહેલાં વાત કરી લઈએ આપણે સ્વનિર્ભર આઈ.ટી.આઈની. તો પ્રાઇવેટ આઈ.ટી.આઈની અંદર જો તમે એન્જિનિયરિંગ વ્યવસાયમાં હોય અને તમે ગ્રામ્ય વિસ્તારથી આવતા હોય તો એની અંદર તમારી ફી અંદાજિત 16,000 રૂપિયા જેવી હશે. અને જો તમે નોન એન્જિનિયરિંગ વ્યવસાય સાથે સંકળાયેલા હોય તો તમારી ફી 12,800 રૂપિયા જેવી હશે. અને જો તમે શહેરી વિસ્તારમાંથી આવતા હોય તો તમારી એન્જિનિયરિંગ વ્યવસાય છે એની ફી 17,650 હશે, જ્યારે નોન એન્જિનિયરિંગની ફી 14,100 રૂપિયા હશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરી લઈએ કે સરકારી આઈ.ટી.આઈ અથવા તો ગ્રાન્ટ ઇન એડ આઈ.ટી.આઈ આવેલી હોય છે. એની અંદર તાલીમનું ફીનું ધોરણ શું હોય છે. તો જનરલ કેટેગરીમાં આવતા વિદ્યાર્થી મિત્રો માટે જે કોઝન મની ડિપોઝિટ હોય છે એ 250 રૂપિયા હોય છે, 250 રૂપિયા. ત્યારબાદ 6 માસની ટ્યુશન ફી જે આપણે ભરવાની હોય છે એ 600 રૂપિયા હોય છે. એટલે કુલ મળીને તમારે 850 રૂપિયા ભરવાના થતા હોય છે જનરલ કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓએ. આની અંદર મિત્રો દર સેમિસ્ટરમાં તમારે 600 રૂપિયા એટલે કે 1 મહિનાની 100 રૂપિયા લેખે ટ્યુશન ફી ભરવાની થતી હોય છે. અને જે 250 રૂપિયા કોઝન મની ડિપોઝિટ જે છે એ તમે આઈ.ટી.આઈ પૂરું કરો ત્યારબાદ તમને પરત કરી દેવામાં આવે છે. એટલે CMD જે છે એ બધી જ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ફરજિયાત છે. જ્યારે ટ્યુશન ફી છે એ ફક્ત જનરલ અને બક્ષીપંચ એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના અથવા તો આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓ માટે જ ખાલી ભરવાની થતી હોય છે. બાકીના જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, મહિલા ઉમેદવાર અને દિવ્યાંગ ઉમેદવારો માટે ટ્યુશન ફીમાંથી સરકાર દ્વારા આપણને મુક્તિ આપવામાં આવેલી હોય છે. એટલે ફક્ત એ લોકોને 250 રૂપિયા કોઝન મની ડિપોઝિટ ભરવાની થતી હોય છે, જે તમે કોર્સ પૂર્ણ કરો ત્યારબાદ તમને પરત કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો આઈ.ટી.આઈ કર્યા પછી આપણે શું કરી શકીએ. તો આઈ.ટી.આઈ કર્યા પછી મિત્રો તમારી પાસે 3 ઓપ્શન હોય છે. એક છે નોકરીની તક એટલે કે તમે જોબ મેળવી શકો છો. ત્યારબાદ સ્વરોજગારીની તકો એટલે કે તમે તમારો પોતાનો ધંધો અથવા તો વ્યવસાય કરી શકો છો. ત્યારબાદ જો તમે આગળ ભણવા ઈચ્છતા હોય તો ઉચ્ચ શિક્ષણ માટેની તમને પણ તક મળે છે એની અંદર. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરી લઈએ કે આઈ.ટી.આઈ કર્યા પછી જો તમે નોકરી મેળવવા ઈચ્છો છો તો આઈ.ટી.આઈ પછી તમને ઘણી ખરી સરકારી અથવા તો પ્રાઇવેટ સંસ્થાની અંદર નોકરી મળી શકે છે. જેમ કે આપણે વાત કરીએ તો અત્યારે ફોર એક્ઝામ્પલ તમે ઇલેક્ટ્રિશિયન કરેલા હોય તો તમે જેટકો, PGVCL, UGVCL, DGVCL અથવા તો MGVCL જેવી કંપનીમાં સરકારી નોકરી મેળવી શકો છો. ત્યારબાદ તમે ડીઝલ મિકેનિક અથવા ઓટોમોબાઈલ સેક્ટર સાથે સંકળાયેલા હોય તો તમે ટાટા મોટર્સ વગેરે જેવી મલ્ટીનેશનલ કંપનીમાં અથવા રિલાયન્સમાં તમે જોબ મેળવી શકો છો. ત્યારબાદ NTPC નેશનલ થર્મલ પાવર કોર્પોરેશનની અંદર પણ તમે સારી એવી નોકરી મેળવી શકો છો. તો મિત્રો અહીંયા મેં તમને અમુક કંપનીના નામ આપેલા છે, પણ આમાં ઘણી ખરી એવી કંપનીઓ છે કે જેની અંદર તમે જે તે સંસ્થાએ એટલે કે જે તે તમે કંપનીમાં જઈ અને રૂબરૂ ઇન્ટરવ્યૂ પણ આપી શકો છો. અને હાલમાં ઘણી બધી આઈ.ટી.આઈની અંદર આપણે અવારનવાર પ્લેસમેન્ટ જોબ ફેર ચાલુ જ હોય છે. એટલે એની અંદર જઈને પણ તમે ભરતી મેળામાં ભાગ લઈ અને નોકરી મેળવી શકો છો. ત્યારબાદ વાત કરી લઈએ મિત્રો કે જો તમે સ્વરોજગારી મેળવવા ઈચ્છો છો તો તમારી સ્વબુદ્ધિનો ઉપયોગ કરી અને તમે જે ટ્રેડ સાથે સંકળાયેલા છો એને અનુરૂપ તમે પોતાનો ધંધો પણ કરી શકો છો. જેમ કે કાર્પેન્ટ્રી છે, પ્લમ્બર છે, ઇલેક્ટ્રિશિયન છે, ટેકનિશિયન છે, સેનેટરી ઇન્સ્પેક્ટર છે. આવી રીતે તમે અલગ અલગ તમારા વ્યવસાય સાથે સંકળાયેલા પોતાના સ્વબુદ્ધિનો ઉપયોગ કરી અને સ્વરોજગારી મેળવી શકો છો અને સારો એવો પગાર મેળવી શકો છો. ત્યારબાદ વાત કરીએ મિત્રો ઉચ્ચ શિક્ષણની. તો તમે આઈ.ટી.આઈ કર્યા પછી જો આગળ ભણતર મેળવવા માગતા હોય તો ઉચ્ચ શિક્ષણ માટે તમારે ધોરણ 10 પાસ હોવું જોઈએ અને તમે 2 વર્ષનો આઈ.ટી.આઈનો કોર્સ કરેલો હોય તો તમે ડાયરેક્ટ C2D એટલે કે કોર્સ ટુ ડિપ્લોમા કોર્સની અંદર ડિપ્લોમાના સેકન્ડ યરમાં એટલે કે બીજા વર્ષમાં એડમિશન મેળવી શકો છો. અથવા તો તમે ધોરણ 12 ને સમકક્ષનું પ્રમાણપત્ર પણ મેળવી શકો છો, જેને આપણે કહીએ છીએ 12th ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ. તો મિત્રો 12મા ધોરણનું સમકક્ષતાનું પ્રમાણપત્ર કઈ રીતે મેળવવું એના માટે પણ આપણે ઓલરેડી એક વિડીયો બનાવી ચૂક્યા છીએ. એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈએ અને ઉપર આઈ બટન ઉપર પણ તમે ક્લિક કરી અને એની માહિતી મેળવી શકો છો. તો મિત્રો આ રીતે તમે આઈ.ટી.આઈ કર્યા પછી તમે કોઈ પણ જગ્યાએ સરકારી અથવા તો પ્રાઇવેટ નોકરી કરી શકો છો. ત્યારબાદ તમે સ્વરોજગારી એટલે તમે પોતાનો ધંધો અથવા તો વ્યવસાય કરી શકો છો, અથવા તો તમે ઉચ્ચ શિક્ષણ માટેની તમને તક આપવામાં આવે છે. તો મિત્રો આ હતું આપણું આઈ.ટી.આઈનું ઇન્ટ્રોડક્શન. આશા રાખું છું કે આપણને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો મિત્રો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વધુને વધુ શેર કરજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.